નમસ્કાર મિત્રો, તમે પણ કદાચ અત્યારે એવું જ સાંભળી રહ્યા હશો કે ચાંદીનો પરપોટો હવે ગમે ત્યારે ફૂટવાનો છે. ચારે બાજુ એવી વાતો ચાલી રહી છે કે કિંમતો આસમાને છે અને માર્કેટ ગમે ત્યારે ક્રેશ થઈ શકે છે. પણ શું થાય જો હું તમને એમ કહું કે ચાંદી એ હજુ 5 લાખ તરફની પોતાની સફરની માત્ર શરૂઆત કરી રહ્યું છે? જી હા, ચાંદી જે રીતે તેની ઐતિહાસિક સપાટીઓ વટાવી રહી છે તે જોતા આ તો કદાચ માત્ર ટેલર જ છે. આજના વિડીયોમાં હું તમને એવા 3 મજબૂત કારણો જણાવીશ કે ચાંદી અટકવાનું નામ કેમ નથી લઈ રહ્યું, અને સાથે જ એવા 3 સંકેતો પણ આપીશ જેને જોઈને તમે સમજી જશો કે હવે માર્કેટમાંથી નીકળવાનો કે સાવધ થવાનો સમય આવી ગયો છે. મિત્રો, જો તમે હજુ પણ એવું વિચારી રહ્યા હોય કે ચાંદી એટલે માત્ર ઘરેણાઓ છે કે મૂર્તિઓ છે, તો જાગી જાઓ, કારણ કે તમે બહુ મોટી ભૂલ કરી રહ્યા છો. આજની તારીખમાં ચાંદી એ માત્ર ઘરેણું નથી રહ્યું, પણ દુનિયાનું સૌથી શક્તિશાળી હાઈટેક વેપન છે. આજે 2026માં દુનિયા જે ટેકનોલોજી અને ગ્રીન એનર્જી પાછળ પાગલ થઈ રહી છે, એ આખી ક્રાંતિનું એન્જિન એ ચાંદી છે. જો ચાંદી નહીં હોય તો આ આધુનિક દુનિયા એ થંભી જવાની છે. વિચારો કેવી રીતે. પહેલું કારણ છે સોલાર પાવરનો વિસ્ફોટ. જે સોલાર પેનલ્સ આજે તમે દરેક છત ઉપર જોઈ રહ્યા છો, તેને બનાવવા માટે ચાંદી એ અનિવાર્ય છે. 2026માં સોલર સેક્ટરે ચાંદીની માંગના તમામ રેકોર્ડ્સને તોડી નાખ્યા છે. યાદ રાખજો, જ્યાં સુધી સૂર્ય તપશે ત્યાં સુધી ચાંદીની માંગ એ ઘટવાની નથી. બીજું કારણ છે ઈવી ક્રાંતિ. રસ્તા પર દોડતી એક ગ્લેમરસ ઇલેક્ટ્રિક ગાડીઓ, એક સામાન્ય પેટ્રોલ કાર કરતાં આ ઈવીમાં લગભગ બમણી ચાંદી વપરાય છે. બેટરીથી લઈને સેન્સર સુધી ચાંદી વગર એક પણ ઈવી ગાડી 1 ઇંચ પણ આગળ ના વધી શકે. અને ત્રીજું સૌથી મોટું કારણ છે ફ્યુચર ટેકનોલોજી. તમારા હાથમાં રહેલો સ્માર્ટફોન હોય કે હવામાં લહેરાતા 5G સિગ્નલ, આમાંથી એક પણ વસ્તુ ચાંદી વગર એ સંભવ જ નથી. દુનિયા હાઈટેક બની રહી છે અને તે ચાંદીના જોરે જ બની શકે છે. આંકડા સાંભળશો તો હોશ ઉડી જવાના છે. આજે ચાંદીની ગ્લોબલ ડિમાન્ડનો 50%થી વધુ હિસ્સો એ માત્ર ઉદ્યોગોમાંથી આવે છે. એક બાજુ માંગનો પહાડ ઊભો થઈ રહ્યો છે અને બીજી બાજુ ખાણોમાંથી નીકળતી ચાંદી એ ઓછી થઈ રહી છે. આ ડિમાન્ડ અને સપ્લાયનો એવો ખતરનાક ખેલ છે જે ચાંદીના ભાવને ત્યાં પહોંચાડી દેવાનો છે જ્યાં તમે કલ્પના પણ નથી કરી. તો મિત્રો, હવે સમય છે બીજા અને સૌથી ખતરનાક કારણને સમજવાનો, જે છે વિશ્વભરમાં ફેલાયેલો તણાવ અને ડ્રેગનનો માસ્ટર સ્ટ્રોક. જ્યારે પણ દુનિયામાં યુદ્ધ જેવી સ્થિતિ બને છે, અનિશ્ચિતતાનો માહોલ સર્જાય છે, જેમ કે અમેરિકા અને ચીન વચ્ચે ચાલી રહેલું ભયાનક ટ્રેડ વોર, ત્યારે રોકાણકારો એ ગભરાઈ જાય છે. તેઓ પાગલની જેમ શેર બજારમાંથી પૈસા ખેંચી લે છે અને આ અબજો રૂપિયા ક્યાં જાય છે? માત્ર એક જ જગ્યાએ, સોના અને ચાંદી જેવી સેફ હેવન એસેટ્સમાં. તાજેતરમાં વધેલા ટ્રેડ ટેરિફ અને આંતરરાષ્ટ્રીય વિવાદોએ આ આગમાં પેટ્રોલ છાંટવાનું કામ કર્યું છે, જેના કારણે ચાંદીની સુરક્ષિત રોકાણ તરીકેની માંગમાં એક જબરજસ્ત વિસ્ફોટ થયો છે. હા, પણ અસલી ખેલ તો ક્યાંક બીજે જ રમાઈ રહ્યો છે. અસલી ખેલ ચીન રમે છે. ચીન દુનિયામાં ચાંદીનો સૌથી મોટો ખરીદદાર અને પ્રોસેસર છે. અત્યારે ડ્રેગને શું કર્યું છે ખબર છે તમને? તેણે પોતાની ચાંદી એ બહાર એક્સપોર્ટ કરવાનું બંધ કરી દીધું છે. તે બધો જ માલ પોતાના જ દેશમાં સોલાર, ઈવી અને ઇલેક્ટ્રોનિક્સ ઉદ્યોગો માટે ગોડાઉનમાં ભરી રહ્યો છે. જ્યારે દુનિયાનો સૌથી મોટો ખેલાડી બજારમાંથી ગાયબ થઈ જાય અને પોતાનો માલ છુપાવી દે, ત્યારે ગ્લોબલ સપ્લાય ચેન તૂટી પડવાની છે. આ જ કારણ છે કે ચાંદીના ભાવ અત્યારે ભડકે બળી રહ્યા છે અને અટકવાનું નામ નથી લેતા. ત્રીજું કારણ છે સીધું ગ્લોબલ પાવર હાઉસ અમેરિકા સાથે જોડાયેલું. જ્યારે પણ અમેરિકા એની બેંક ફેડરલ રિઝર્વ વ્યાજ દરો ઘટાડવાની જાળ બિછાવે છે, ત્યારે ડોલર નબળો પડવા લાગે છે. જ્યારે ડોલર ઘૂંટણીએ પડે છે, ત્યારે ભારત માટે ચાંદીની આયાત એ સસ્તી થઈ જાય છે. પરિણામે માંગમાં એવો ઉછાળો આવે છે કે કિંમતો સીધી રોકેટ થઈ જાય છે. આ કોઈ સામાન્ય વધારો નથી, આ એક પરફેક્ટ સ્ટ્રોમ છે જે ચાંદીને પાગલની જેમ ઉપર ધકેલી રહ્યો છે. પણ સાવધાન, શું આ તેજી કાયમ માટે રહેવાની છે? હવે જે હું કહેવા જઈ રહ્યો છું એ સાંભળીને કદાચ તમારા હોશ ઉડી જવાના છે. આ તેજી ક્યારે અટકશે એની કોઈ તારીખ નથી, પણ આ 3 ખતરનાક સંકેતો પર બાજ જેવી નજર રાખજો, નહીતર મોટું નુકસાન થઈ શકે છે. પહેલો મોટો સંકેત છે વિકલ્પનો ખેલ. જે દિવસે સોલાર કે ઈવી ઇન્ડસ્ટ્રીએ ચાંદીનો કોઈ સસ્તો વિકલ્પ શોધી કાઢ્યો, ભલે તે કોપર હોય કે નવું એલોય, તે જ દિવસે ચાંદીની માંગ એ ધડામ દઈને નીચે પડશે. આ ઘટાડાનો સૌથી પહેલો અને જીવલેણ સિગ્નલ હશે. બીજો સંકેત,
શાંતિનો સંકેત છે. જો દુનિયાભરના યુદ્ધો અને તણાવ અચાનક શાંત થઈ ગયા અને ડોલર ફરી શેરની જેમ ગર્જના કરવા માંડ્યું, તો રોકાણકારો ચાંદી છોડીને શેર બજાર તરફ ભાગવાના છે. એ જ સમયે ચાંદીમાંથી પૈસા એ રીતે નીકળશે કે તમને સંભાળવાનો મોકો પણ નથી મળ્યો. અને ત્રીજો અને સૌથી ભયાનક સંકેત છે 1980નો કાળો ઇતિહાસ. હા, યાદ કરો હન્ટ બ્રધર્સને, જેમણે આખા બજારને પોતાની આંગળીઓ પર નચાવીને ચાંદીને રેકોર્ડ ઊંચાઈએ પહોંચાડી હતી. પણ પછી શું થયું? એવો ભયાનક ક્રેશ આવ્યો કે રોકાણકારો બરબાદ થઈ ગયા. આજે પણ નિષ્ણાતો ચીસો પાડીને કહી રહ્યા છે કે ચાંદી ઓવર વેલ્યુડ થઈ ગઈ છે. જે દિવસે મોટા ખેલાડીઓએ નફો વસૂલવા માટે સેલનું બટન દબાવ્યું, તે જ દિવસે બજારમાં લોહીની નદીઓ વહેવાની છે. યાદ રાખજો. તો હવે સવાલ એ થાય છે કે આ રક્તરંજિત ખેલમાં તમારે શું કરવું જોઈએ? તમે શિકાર બનશો કે શિકારી? ખાનગીમાં કહું તો સાંભળો, જો તમે શોર્ટ ટર્મ ટ્રેડર છો તો અત્યારે બજારમાં ઉતરવું એટલે સળગતા અંગારા પર ચાલવા સમાન છે. સાવધાન રહેજો, કારણ કે એક નાનકડી ભૂલ અને મોટી વેચવાલી તમારું સંપૂર્ણ કેપિટલ એ સાફ કરી દેશે. પણ જો તમારી નજર એ લાંબા ગાળા પર છે, જો તમે લોંગ ટર્મ ઇન્વેસ્ટર છો, તો ગભરાવાની જરાય જરૂર નથી. માર્કેટમાં આવતો દરેક કડાકો તમારા માટે આશીર્વાદ સમાન બનશે. જ્યારે દુનિયા ડરીને ભાગશે, ત્યારે એક જ ઘટાડો તમારા માટે જેકપોટ સાબિત થશે. મિત્રો, મારી આ વાતની ગાંઠ બાંધી લેજો. ક્યારેય પણ તમારા બધા જ પૈસા એકી સાથે આ આગમાં ના નાખતા. એસઆઈપીને પોતાનું હથિયાર બનાવો, ધીરે ધીરે રોકાણ કરો અને સૌથી મહત્વનું બ્રહ્માસ્ત્ર, તમારી મૂડીના 20-25% ભાગને હંમેશા રોકડમાં રાખો. કેમ? જેથી જ્યારે માર્કેટ લોહી લુહાણ થાય, જ્યારે બધે જ હાહાકાર મચે, ત્યારે તમારી પાસે એ સસ્તી ચાંદી ઝડપી લેવાની તાકાત બની રહેશે. પણ યાદ રાખજો, આ કોઈ સામાન્ય સલાહ નથી અને હું તમારો ફાઇનાન્શિયલ એડવાઇઝર નથી. આ બજાર એ જોખમોનો દરિયો છે. અહીં ગમે ત્યારે ભરતી અને ઓટ આવી શકે છે. એટલે કોઈ પણ મોટું પગલું ભરતા પહેલા તમારા નાણાકીય સલાહકાર સાથે વાત જરૂર કરજો, કારણ કે આ તમારા પરસેવાની કમાણી છે. તેને વિચાર્યા વગર દાવ પર ના લગાડતા. તો મિત્રો, હવે આખું ચિત્ર તમારી સામે સાફ છે. ચાંદીના આ તોફાન પાછળ ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ, ગ્લોબલ ટેન્શન અને નબળો ડોલર, આ 3 એવી તાકાતો છે જેણે માર્કેટમાં આગ લગાવી છે. અને યાદ રાખજો, આ આગ ત્યારે જ ઠરશે જ્યારે આ સમીકરણો બદલાશે. શું તમે આ ખતરનાક ખેલમાં પાછળ રહી જવા માંગો છો? ક્યારેય નહીં. જો તમે આ બદલાતા બજારના દરેક સંકેત પર તમારી બાજ નજર રાખવા માંગો છો, તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. સાથે જ બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો. હવે મારો સીધો સવાલ તમને છે, તમારી નજર શું કહે છે? શું આ ચાંદી ખરેખર 5 લાખના એ ઐતિહાસિક લેવલને તોડીને ઇતિહાસ રચવાની છે, કે પછી આ માત્ર એક મોટો પરપોટો છે જે ફૂટવાની રાહ જોઈ રહ્યો છે? તમારો જવાબ નીચે કોમેન્ટ બોક્સમાં હમણાં જ લખો. હું દરેક કોમેન્ટ વાંચવાનો છું. જોશું કોનું અનુમાન સાચું પડે છે.